નમસ્કાર, વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં આપણે નિબંધ લેખન વિશે જોવાના છીએ। આજના આપણા નિબંધનો ટોપિક છે મારા દાદાજી અથવા તો મારા પ્રિય દાદાજી। ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, વિડીયોને લાઇક કરો તથા તમારા મિત્રો સુધી જરૂરથી આ વિડીયોને શેર કરો। ચાલુ કરીએ આજે આપણે આજનો નિબંધ લેખન મારા દાદાજી અથવા તો મારા પ્રિય દાદાજી। સૌપ્રથમ નિબંધના મુદ્દાઓ જોઈ લઈ। પ્રાસ્તાવિક, ત્યારબાદ દાદાજીનું વ્યક્તિત્વ, એના પછી કુટુંબ પર દાદાજીનો પ્રભાવ, ત્યારબાદ એમની પ્રવૃત્તિઓ, ત્યારબાદ સુખદ મધુર સ્મરણો અને છેલ્લે ઉપસંહાર। જોઈએ આપણે હવે નિબંધ લેખન। કોઈ પણ વ્યક્તિને મુદ્દલ કરતા વ્યાજ વધારે વહાલું હોય છે। એ ન્યાયે હું મારા દાદાજીને ખૂબ જ વહાલો હતો। મને મારા મમ્મી પપ્પા પ્રત્યે પ્રેમ અને આદર હોય એ સહજ છે, પણ દાદાજી પ્રત્યેના મારા સ્નેહ અને આદર તો અસીમ હતા। અમારા કુટુંબને માટે વટવૃક્ષ સમા મારા દાદાજી આજે તો હયાત નથી, પણ એમની સાથે સંકળાયેલા કેટલાક મધુર અને સુખદ સ્મરણો મારા સ્મૃતિપટ પર સવાઈ રહ્યા છે। જ્યારે એ સ્મરણોને વાગોરું છું ત્યારે દાદાજી મારી સામે જ હોય એવી અનુભૂતિ થાય છે। દાદાજીના સંપર્કમાં આવનાર કોઈ પણ વ્યક્તિ એમના ચુંબકીય વ્યક્તિત્વથી પ્રભાવિત થયા વગર રહેતી નથી। લાંબા અને વાંકણિયા વાળ ભરાવદાર મૂછો, વિશાળ ભાલ પ્રદેશ, અણિયારું નાક, જીવનના ગાઢ અને ઊંડા અનુભવની ઝાંખી કરાવતી પાણીદાર આંખો, ઘાટેલી ડોક, વિશાળ બાહુઓ, પડછંદ કાયા અને સાવજ જેવી છટાદાર ચાલ, આવું હતું મારા દાદાજીનું બાહ્ય વ્યક્તિત્વ। જીન્સનું પેન્ટ અને ટી શર્ટ એ એમનો મનગમતો પોશાક। હા, સામાજિક પ્રસંગોએ તે લેંઘો ઝબ્બો પણ પહેરતા। ઘેરા અને ગંભીર અવાજે પોતાની યુવાવસ્થાની રોમાંચક વાતો કહેતા દાદાજી મને હંમેશા એક આધુનિક પુરુષ જેવા લાગ્યા છે। અમારા પરિવારને માટે દાદાજી એક ઘેરુર વડલા જેવા હતા। અમારા કુટુંબ પરિવાર તેમજ સ્વજનોના સારા માઠા તમામ પ્રસંગોમાં દાદાજી અવશ્ય હાજર હોય જ। દાદાજીની ઉપસ્થિતિમાં અમારા નાનકડા સંસારનો મોટામાં મોટો અને જટિલમાં જટિલ પ્રસંગ પણ એકદમ સહજ રીતે પૂરો થતો। અમારા વિશાળ પરિવારમાં સંસારના ક્રમ મુજબ કંઈ ને કંઈ ઉપાધિ આવ્યા કરતી હતી। ક્યારેક કોઈ સાજું માંદું થયું હોય તો ક્યારેક કોઈ બુઝુર્ગ દિવંગત થતા હોય। આવા બનાવોમાં દાદાજી પૂરેપૂરી સ્વસ્થતા જાળવતા। ગમે તેટલી વિપરીત પરિસ્થિતિ પણ દાદાજીની સ્વસ્થતાને ચલિત કરી શકતી નહીં। અમારા પરિવારમાં અવારનવાર નાના મોટા મતભેદો ઊભા થતા। દાદાજીએ એવી મતભેદોમાંથી સર્વ સ્વીકાર્ય એવો માર્ગ શોધી અને આપીને અમારા પરિવારને હંમેશા અકબંધ રાખ્યો હતો। અમારા કુટુંબમાં નાના મોટા સૌ તેમની આમના રાખતા હતા। અમારા જ્ઞાતિ સમાજમાં પણ એમનું ભારે વર્ચસ્વ હતું। જ્ઞાતિની મિટિંગોમાં, સભાઓ અને મેળાવડાઓમાં દાદાજીનો શબ્દ આખરી ગણાતો। સૌ જ્ઞાતિજનો એમને સારી પેઠે ઓળખતા અને એમને પુષ્કળ માન આપતા। ઘણી બધી સામાજિક સંસ્થાઓમાં દાદાજી ઉદારતાપૂર્વક દાન આપતા અને પોતાની સેવાઓ પણ આપતા। નિષ્કામ કર્મ એ દાદાજીનો જીવન મંત્ર હતો। હું નાનો હતો ત્યારે રોજ સવારે અને સાંજે દાદાજી મને ફરવા લઈ જતા। રસ્તામાં મને તેમની પાસેથી જ્ઞાન વિજ્ઞાનની અનેક વાતો સાંભળવા મળતી, જે ક્યારેય મારા જીવનનું અમૂલ્ય ભાથું બની રહી છે। અનેક જાહેર સભા સમારંભોમાં દાદાજીની સાથે સામેલ થવાની મને તક મળી હતી। દાદાજી બપોરના સમયમાં થોડોક આરામ કરતા। એ સિવાયનો તેમનો સઘળો સમય વાંચન, લેખન, મિટિંગો અને સમારંભોમાં પસાર થતો। કામ કરવાની એમની ધગશ તો યુવાનોને શરમાવે તેવી હતી। તેથી જ અમારામાંથી કોઈ જરા જેટલી પણ આળસ દાખવે તો તેને દાદાજી ઠપકો આપતા।
આમ છતાં એમના હૃદયમાં તો અમારા સૌ પ્રત્યે અપાર વાત્સલ્ય જ હતું. અમારામાંથી કોઈ સહેજ માંદું પડે ત્યારે તેઓ ખૂબ બેચેન અને ચિંતાતુર થઈ જતા. એક વખત મારા પગે નાનકડું ફ્રેક્ચર થયું હતું. ત્યારે દાદાજી આખી રાત મારી પથારી પાસે જાગતા બેસી રહ્યા હતા. મારા દાદાજી વજ્રથી પણ કઠોર અને ફૂલથી પણ કોમળ હતા. જ્ઞાન, ઉદ્યમ અને સ્વાપર્ણની સાક્ષાત મૂર્તિ સમા દાદાજી મારા માટે ખરેખર આદર્શ પ્રેરણા મૂર્તિ હતા. હું સમજણો થયો ત્યારથી મેં દાદાજીને કોઈ દિવસ શિથિલ થઈને પથારીમાં સૂતેલા જોયા ન હતા. એટલે જ એક દિવસ અચાનક હાર્ટ ફેલ થઈ જવાથી એ અમારી વચ્ચેથી ચાલ્યા ગયા. ત્યારે મને ખૂબ આઘાત લાગ્યો હતો. એમણે કરેલા સત્કાર્યોની આજે પણ લોકો પ્રશંસા કરે છે. મિત્રો, અહીંયા જ આપણું આ નિબંધ લેખન પૂર્ણ થાય છે. આશા રાખું છું કે આપ સૌને ખૂબ જ મજા આવી હશે. મજા આવી તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવો તથા આ વિડીયોને તમામ મિત્રો સુધી જરૂરથી શેર કરો. તમારે બીજા કયા ટોપિક વિશે નિબંધ જોઈએ છે તે તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવી શકો છો. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બાય. જય હિન્દ. વંદે માતરમ. આવજો. ધન્યવાદ.